બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો નાદોલ તાલુકામાં જળબંબાકાર જેવી સ્થિતિ. રાજપીપળામાં ધોધમાર વરસાદના કારણે મુખ્ય માર્ગો નદીના પટમાં ફેરવાયા. બીજી તરફ કરજણ ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. કરજણ ડેમની સપાટી 114.40 મીટરે પહોંચતા ડેમના ચાર ગેટ ખોલીને તેમાંથી 35,862 ક્યુસેક કરજણ નદીમાં છોડાઈ રહ્યું છે, જેને કારણે કરજણ નદી બે કાંઠે વહી રહી છે. કરજણ નદીમાં ગોળાપૂર આવતા આજુબાજુના 6 ગામોને સાવધ કરવામાં આવ્યા છે. એક તરફ નર્મદા નદીના પૂરનું નુકસાનીના સંકટની કરહરજી ભરી નથી, ત્યાં જ કરજણના પૂર કાંઠા વિસ્તારના ખેડૂતો અને ગ્રામજનોને ચિંતિત બન્યા છે. કરજણ નદીમાંથી વધુ પાણી છોડાવાના કારણે કાંઠા વિસ્તારના ગ્રામજનોમાં ચિંતાનો વિષય બન્યો છે. ખાસ કરીને રાજપીપળા, ભદ્દામ, રાધનપુર, ધમણછા, ભચરવાડા વિસ્તારના ગામોમાં પાણી ભરાવાની શક્યતા છે. આ ગામોને સાવધ કરવાની સૂચના આપવામાં આવી છે. કરજણ ડેમ અત્યારે 95.37% ભરાઈ ગયો છે, જેના કારણે તેને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યું છે. દીપક જગતાપ, ZSTV, રાજપીપળા.